જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5માં વિષય આસપાસ પાઠ 1 મજાની ઇન્દ્રિયો બરાબર ને એના વિશે જાણીએ. પ્રકરણ 1 મજાની ઇન્દ્રિયો. વિદ્યાર્થી મિત્રો, તમારા મનમાં પ્રશ્ન થતો હશે, ઇન્દ્રિયો એટલે શું? તો જે આપણને આસપાસનું વાતાવરણ જાણવા, સમજવા, મહેસૂસ કરવામાં મદદ કરે છે તે શરીરના ભાગોને ઇન્દ્રિયો કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવી કેટલી ઇન્દ્રિયો હોય છે? આપણી પાસે આવી 5 ઇન્દ્રિયો હોય છે. 1. કાન, જેનો ઉપયોગ આપણે વિવિધ પ્રકારના અવાજો સાંભળવા માટે કરીએ છીએ. 2. આંખ, જેનાથી આપણે આપણી આસપાસની દુનિયા જોઈ શકીએ છીએ. 3. જીભ, જેનાથી આપણે વિવિધ પ્રકારના સ્વાદ ચાખી શકીએ છીએ. 4. નાક, જેનાથી આપણે અલગ અલગ પ્રકારની સુગંધ પારખી શકીએ છીએ. 5. ચામડી, જેનાથી આપણે કોઈ વસ્તુને સ્પર્શ કરીને મહેસૂસ કરી શકીએ છીએ, તેમજ ઠંડુ કે ગરમ પણ મહેસૂસ કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એવી ઘટનાઓ વિશે જોઈએ જે તમારી સાથે કોઈના કોઈ વખતે બની હશે અથવા તો તમે જોઈ પણ હશે. શું તમારી સાથે ક્યારે આવું બન્યું છે? તમે ખુલ્લા મેદાનમાં જમતા હોવ અને કાગડો ઉડીને નીચે આવે અને તમારી રોટલી લઈને જતો રહે. તમે સૂતેલા કૂતરા પાસેથી આરામથી પસાર થતા હોય અને તેના કાન એકાએક જ ઊંચા થઈ જાય. તમારાથી જમીન પર મીઠાઈ વેરાઈ હોય અને પળવારમાં જ ઘણી બધી કીડીઓ તેની આજુબાજુ ભેગી થઈ જાય. શું તમારી આસપાસ આવું બન્યું હશે ને? હા, ચોક્કસ. મને લાગે છે કે તમે આ બધું જોયું પણ હશે અને અનુભવ્યું પણ હશે. તો હવે વિચારો કે આવું શા માટે બન્યું? આવું એટલે બને છે કે પ્રાણીઓને પણ આપણા જેમ જુદી જુદી ઇન્દ્રિયો હોય છે. તેઓ જોઈ શકે છે, સાંભળી શકે છે, સ્વાદ, ગંધ અને લાગણી અનુભવી શકે છે. ઘણા પ્રાણીઓ તેમના ખોરાકને ખૂબ જ દૂરથી જોઈ શકે છે. ઘણા પ્રાણીઓ ઝીણામાં ઝીણો અવાજ એટલે કે ગણગણાટ સાંભળી શકે છે. ઘણા પ્રાણીઓ તેમના મિત્રોને ગંધથી શોધી શકે છે. પ્રાણી સૃષ્ટિએ અદ્ભુત ઇન્દ્રિયોના ઉદાહરણોથી ભરપૂર છે. પ્રાણીઓ પાસેની ઇન્દ્રિયો ઘણી શક્તિશાળી એટલે કે સુપર સ્ટ્રોંગ હોય છે. આ પ્રકરણમાં આપણે અલગ અલગ પ્રાણીઓની ઇન્દ્રિયો વિશે જાણીશું. તેના માટે આપણે એક નાનકડી વાર્તા સાંભળીએ. એક કીડી મેદાન પર જતી હતી. તેણે બીજી બાજુથી કીડીઓનું જૂથ આવતું જોયું. પહેલી કીડી ઝડપથી તેના દર પાસે પાછી આવી. રક્ષક કીડી તે કીડીને ઓળખી ગઈ અને અંદર આવવા દીધી. વિદ્યાર્થી મિત્રો, હવે વિચારો, કીડીએ કેવી રીતે જાણ્યું કે બીજી કીડીઓ તેમના જૂથની નથી? અને રક્ષક કીડીએ આ પાછી આવેલી કીડીને કેવી રીતે ઓળખી લીધી? હવે તમારા મનમાં એક પ્રશ્ન થતો હશે કે બધી જ કીડીઓ આપણને તો દેખાવે એક જ સરખી લાગે છે, લાલ અને કાળી, હે ને? મને પણ એવું જ લાગે છે. તો હવે કીડીઓ એકબીજાને કેવી રીતે ઓળખતી હશે કે આ કીડી આપણા ઝુંડની નથી?
तो विद्यार्थी मित्रों, कीड़ियो एक बीजाने तेमनी सुगंध थी ओळखे छे। तेमने सुगंध थी ज खबर पड़ी जाए छे के आ कीड़ी आपड़ा झूंडनी एटले के आपड़ा ग्रुपनी नथी। ज्यारे कीड़ी दर पासे पाछी आवी त्यारे दर पर उभेली रक्षक कीड़ी तेने सुगंध थी ओळखी गई अने तेने दरमां आवा दीधी। आ रीते तेओ एक बीजानी सुगंधी समझी जाए छे। हवे आपणे कीड़ियोंने लगता थोड़ा सवाल जवाब करिए। प्रयत्न करो अने लखो। थोड़ी खांड, गोल अथवा कोईपण मिठाई जमीन पर नाखो। कीड़ियो आवे त्यां सुधी राह जुओ। कीड़ियोंने त्यां आवामां केटलो समय लाग्यो? तो तमे जोयू हशे के कीड़ियोंने त्यां आवामां 15-20 मिनिट जेटलो समय लागे छे। हवे आगळनो प्रश्न जोईए। पहला एक ज कीड़ी आवी के कीड़ियोंनो जूथ आव्युं? तो पहला एक ज कीड़ी आवे छे अने पछी ते तेना जूथमां जाय छे अने तेने समाचार आपे छे, पछी बीजी कीड़ियो आवे छे। प्रश्न आगळनो, कीड़ियो खोराक साथे शुं करती हती? तो कीड़ियो भेगी मळीने तेनो खोराक तेमना घरे लईने जाय छे। कीड़ियो त्यांथी क्यां जाय छे? कीड़ियो त्यांथी तेमना घरे एटले के दरमां जाय छे। शुं ते हरोळमां जाय छे? हा, तेओ लाइनमां चाले छे। शुं विद्यार्थी मित्रो तमे विचार्युं કે કીડીઓ જ્યારે ચાલતી હોય ત્યારે તે એક લાઇનમાં કેમ ચાલે છે? તો સાંભળો, કીડીઓ સીધી ચાલતી જતી હોય ત્યારે ચાલતી વખતે પાછળ ખાસ પ્રકારની સુગંધ છોડતી જાય છે। તેની પાછળ બાકીની કીડીઓ તે સુગંધનો પીછો કરીને આગળ જાય છે। આ રીતે તેઓ એક લાઇનમાં ચાલતી હોય છે। આ જ રીતે કેટલાક નર કીડા તેમની માદા જાતિને ઘણા કિલોમીટર દૂરથી પણ તેમની સુગંધથી ઓળખી શકે છે, જેવી રીતે કે રેશમનો કીડો। હવે તમને મચ્છરથી ક્યારે મુશ્કેલી પડી છે? જરા વિચારો, તેમને કેવી રીતે ખબર પડી કે તમે ક્યાં છો? તો મચ્છરો તમને તમારા શરીરની સુગંધથી શોધી લે છે। તેઓ તમને તમારા પગની પાણીની સુગંધથી અને શરીરના તાપમાનથી ઓળખી લે છે કે અહીંયા કોઈ મનુષ્ય છે। વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક બીજા પ્રાણી વિશે જાણકારી મેળવીએ। વિદ્યાર્થી મિત્રો, તમે જોયું હશે કે કૂતરો સતત કંઈ ના કંઈ સૂંઘતો હોય તેવું લાગે છે। તો તમે વિચાર્યું કે તે આવું કેમ કરે છે? કૂતરા તેમનો વિસ્તાર પોતાની જાતે બનાવે છે। તેઓના વિસ્તારમાં બીજા કોઈ કૂતરા આવે તો તેના પેશાબ અને મળની ગંધથી જાણી શકે છે। તેઓ પોતાના એરિયામાં અલગ અલગ જગ્યાએ પેશાબ કરીને પોતાની સુગંધ છોડે છે, જેને બીજા કૂતરા ઓળખી જાય છે અને આ રીતે તેઓ એકબીજાના એરિયામાં જતા નથી। જો એક કૂતરાના એરિયામાં બીજો કૂતરો આવી જાય તો તે તેની સામે ભસે છે અને તેને ભગાડવાનો પ્રયત્ન કરે છે। આ રીતે કૂતરાઓ પોતાના એરિયામાં બીજા કૂતરાનું આવવાનું પસંદ નથી કરતા, માટે કૂતરાઓ વારંવાર અહીં તહીં સૂંઘીને તે નક્કી કરતા હોય છે કે અહીંયા બીજા કોઈ કૂતરાનો એરિયા તો નથી ને, કે બીજા કોઈ કૂતરાએ પેશાબ તો નથી કર્યો ને,
જેથી તેમને ખબર પડી જાય કે આ અન્ય કૂતરાનો એરિયા છે। આ રીતે આપણે કૂતરાની સૂંઘવાની ક્ષમતા વિશે જાણ્યું। હવે થોડાક સવાલ જવાબ કરીએ। મનુષ્ય કૂતરાની આ સૂંઘવાની આવડતનો કઈ ખાસ રીતે ઉપયોગ કરે છે? તો કૂતરાની સૂંઘવાની શક્તિ વડે આપણે ખોવાયેલી વસ્તુઓ, ચોર પકડવા, બોમ્બ પકડવા માટે મનુષ્યો તેમનો ઉપયોગ કરતા હોય છે। આપણે ઘણી વખત જોયું હશે કે કોઈ જગ્યાએ ચોરી થાય અથવા કોઈ ઘટના ઘટે તો ત્યાં પોલીસ સ્પેશિયલ કૂતરાઓ લઈને આવતી હોય છે, જે કેસને સોલ્વ કરવામાં તેમની મદદ કરે છે। હવે આગળનો પ્રશ્ન જોઈશું। તમને તમારી સુગંધની ઇન્દ્રિય ક્યાં મદદરૂપ બને છે? થોડા ઉદાહરણો લખો, જેમ કે સુગંધથી ખોરાક સારો બન્યો છે કે ખરાબ બન્યો છે। તો વિદ્યાર્થી મિત્રો, ઘરના રસોડામાં તમારી માતા જ્યારે સ્વાદિષ્ટ ખાવાનું બનાવે ત્યારે તમને સુગંધથી ખબર પડી જાય છે, હે ને? જો રસોડામાં કંઈક બળી જાય તો પણ તમે જાણી શકો છો। તેના સિવાય ગેસ લીક થવો, ફૂલોની સુગંધ, અગરબત્તીની સુગંધ, પરફ્યુમ કે અત્તરની સુગંધ પણ આપણે જાણી શકીએ છીએ, મહેસૂસ કરી શકીએ છીએ। આગળનો પ્રશ્ન જોઈશું। એવા પ્રાણીના નામ આપો જેને જોયા વગર તેની સુગંધથી તમે ઓળખી શકો। તો એવા પ્રાણીઓ છે ગાય, કૂતરો, માછલી, ઘોડો, જેને આપણે તેના મળમૂત્રની અથવા શરીરની સુગંધથી અંદાજો લગાવીને ઓળખી શકીએ છીએ। આગળનો પ્રશ્ન, એવી 5 વસ્તુઓના નામ લખો જેની સુગંધ તમને ગમે છે અને જેની સુગંધ તમને ગમતી નથી। મને ગમતી સુગંધ, પરફ્યુમ, અત્તર, ફૂલ, અગરબત્તી, સાબુ, શેમ્પુ, ભોજનની સ્વાદિષ્ટ સુગંધ વગેરે। હવે મને ન ગમતી સુગંધ, જેમ કે ગાયના ગોબરની સુગંધ, મરેલી માછલીની સુગંધ, સડેલો કચરો, પેશાબ કે મળની સુગંધ, મરેલા પ્રાણીઓની સુગંધ વગેરે। હવે આગળ જોઈએ। આવું કેમ? આજે નીરુને કોઈ મહત્વના કામથી બહાર જવું પડ્યું। તેણે તેના 6 મહિનાના દીકરા રુચિતને તેની બહેન છાયા પાસે મૂકવો પડ્યો। છાયાને પણ આટલી ઉંમરનું બાળક છે, રમૂજ લાગશે કે બંને બાળકોને એકસાથે મળાવે છે। તેણે ખુશીથી તેની દીકરીને સાફ કરી લીધી, પરંતુ જ્યારે તે તેની બહેનના દીકરા રુચિતને સાફ કરતી હતી ત્યારે તેણે પોતાનું મોં દુપટ્ટાથી ઢાંકી દીધું। આવું કેમ થયું? વિચારો અને ચર્ચા કરો। છાયા જ્યારે રુચિતનું બાળોતિયું સાફ કરતી હતી ત્યારે તેણે મોં ઢાંકી દીધું, પણ પોતાની દીકરીનું બાળોતિયું સાફ કરતી વખતે આમ ન કર્યું। તમારા મતે તેણે આવું કેમ કર્યું? તો મારા મતે તેનો જવાબ છે કે જ્યારે આપણે કોઈ વસ્તુને ગંદી રીતે વિચારીએ છીએ તો આપણને તેની ગંધ વધારે ખરાબ લાગે છે। છાયાને પોતાની દીકરીનું બાળોતિયું સાફ કરવાની આદત હતી, તેથી તેને તે ગંદુ ન લાગ્યું, કારણ કે તે તેની આદત હતી, તે રોજે કરતી હતી। પરંતુ છાયાના દીકરાની સફાઈ તે પહેલી વાર કરતી હતી, તેથી તેને વધારે ગંદુ લાગ્યું। હવે આગળના મુદ્દા વિશે વિચારીએ। તમે
કચરાના ઢગલા પાસેથી પસાર થાઓ તો કેવો અનુભવ થાય છે? આપણે નાક બંધ કરી દઈએ છીએ ને મિત્રો? જે વ્યક્તિઓ પોતાનો આખો દિવસ આવા ઢગલામાંથી વસ્તુઓ ઉપાડવામાં વિતાવતા હોય તેમના વિશે વિચારો, તેમને કેવું લાગતું હશે? તમે ઘણીવાર જોયું હશે કે કચરાના ઢગલામાંથી નાના નાના બાળકો કંઈક વીણતા હોય છે, તે તેમની મજબૂરી હોય છે. તેમને પણ દુર્ગંધ તો આવતી હશે, પણ તેમને આપણા જેટલું ગંદુ લાગતું નથી, કારણ કે તેઓ હવે તેનાથી ટેવાઈ ગયા છે. તેથી ગંધ ઘણીવાર સામેની વ્યક્તિના વિચારો પર પણ આધાર રાખે છે. હવે આગળના મુદ્દા પર જઈશું. શું સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન જ હોય છે? શું તે સુગંધ દરેક તેને કેવી રીતે અનુભવે છે તેના પર આધારિત છે? તો વિદ્યાર્થી મિત્રો, મારા મંતવ્ય પ્રમાણે એક જ વસ્તુની સુગંધ કોઈને ખરાબ લાગી શકે છે તો કોઈને તેનાથી કોઈ ફરક નથી પડતો હોતો. જેમ કે કોઈ શાકાહારી વ્યક્તિને માછલીની સુગંધ ખરાબ લાગશે, જ્યારે માછલી પકડનાર, વેચનાર અને ખાનાર વ્યક્તિને તેનાથી કોઈ જ ફરક નથી પડતો, તેને તે સામાન્ય લાગે છે. આ જ રીતે સફાઈ કર્મચારી તેમજ કચરો વીણનાર વ્યક્તિઓને કચરાની એટલી દુર્ગંધ નથી આવતી જેટલી કોઈ સામાન્ય વ્યક્તિ મહેસૂસ કરતો હોય છે. એટલે કોઈ પણ સારી અને ખરાબ સુગંધ વ્યક્તિની કામ કરવાની આદત, વિચારો અને પરિસ્થિતિઓ પર પણ આધાર રાખે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પક્ષીઓની જોવાની શક્તિ વિશે જાણીશું. ચાલો જોઈએ. એવા પક્ષીનું નામ લખો જેને માણસની જેમ આગળની તરફ આંખો હોય છે. શું તમારા મનમાં કોઈ પક્ષીનું નામ આવે છે? હા, જો તે ગુવળ હોય તો તમારું વિચારેલું નામ એકદમ સાચું છે. એવા પક્ષીઓના નામ લખો જેને માથાની બાજુઓ પર આંખો હોય છે. તેમની આંખોનું કદ તેમના માથાના કદ કરતા કેવું છે? વિદ્યાર્થી મિત્રો, આપણે જોયેલા મોટાભાગના પક્ષીઓને માથાની બંને બાજુઓ પર આંખો હોય છે અને તેમની આંખોનું કદ તેમના માથાના કદ કરતા ઘણું નાનું હોય છે. હવે આપણે ફકરો વાંચીએ. મોટાભાગના પક્ષીઓને માથાની બાજુઓ પર આંખો હોય છે. તેમની આંખો એક જ સમયે બે અલગ અલગ વસ્તુઓ જોઈ શકે છે. જ્યારે તે સીધું જુએ ત્યારે બંને આંખો એક જ વસ્તુ પર કેન્દ્રિત થાય છે. છે ને જાણવા જેવી વાત? તમે જોયું હશે કે પક્ષીઓ ઘણી વખત તેમની ગરદન હલાવે છે. શું તમે જાણો છો કે પક્ષીઓ આવું કેમ કરે છે? ઘણા પક્ષીઓની આંખો સ્થિર હોય છે અને હલનચલન કરી શકતી નથી. તેથી પક્ષીઓએ આજુબાજુ જોવા માથું હલાવવું પડે છે. તેઓ આપણી જેમ ઉપર નીચે કે આજુબાજુ જોઈ શકતા નથી, તેના માટે તેમણે ગરદન હલાવવી પડે છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમે પણ આપેલી આ પ્રવૃત્તિઓ કરી જુઓ અને એક અથવા બંને આંખોથી જોવામાં શું તફાવત છે તે જાણો અને અનુભવો. કેટલાક પક્ષીઓ જેવા કે સમડી, ગરુડ, ગીધ વગેરે આપણા કરતાં ચાર ગણું દૂર જોઈ શકે છે. જે વસ્તુઓ આપણે 2 મીટર દૂરથી જોઈ શકીએ છીએ, પક્ષીઓ 8 મીટર દૂરથી તે વસ્તુઓ જોઈ શકે છે.
तो तमे घणी वखते जोयुं पण हशे के शिकारी पक्षीओ आकाश में ऊंचे उड़ता होय छे अने छता पण ते जमीन पर पड़ेलो तेमनो खोराक के शिकार जोई ले छे अने झपट मारीने उड़ी जाए छे, कारण के तेओ आपना करता घणा वधारे दूर थी पण वस्तुओ जोई शके छे। हवे ज्यारे आपणे प्राणीओनी जोवानी शक्ति विशे चर्चा करी रह्या छीए तो एक प्रश्न बीजो पण आवे छे, शुं प्राणीओ रंगो जुए छे? प्राणीओ आपणा जेटला रंगो जोई शकता नथी। आ चित्रोमां केटलाक प्राणीओ द्वारा वस्तुओ केवी रीते जोवाय छे ते जुओ। माणस बधा कलर ओळखी शके छे, चकली पण बधा कलर ओळखी शके छे, कूतरो थोड़ा कलर जोई शके छे, ज्यारे उंदर ने बधाज कलर ब्लेक एंड व्हाइट देखाय छे। एवुं मानवामां आवे छे के जे प्राणीओ दिवस दरमियान जागता होय ते थोड़ा रंगो जोई शके छे, जे प्राणीओ फक्त राते ज जागे छे ते वस्तुओने मात्र काळा अने सफेद रंगमां ज जोई शके छे। मित्रों, वाघ पण दूरथी पोताना शिकारने जोई शके छे, ઉંદરને સિંહને બિલાડીને રાત્રે વધારે સારું દેખાય છે। વિદ્યાર્થી મિત્રો, હવે અત્યારે સુધી આપણે જેટલા પણ મુદ્દાઓની ચર્ચા કરી અને સમજ્યા તેના વિશે તમે વધારે જાણકારી મેળવવાનો પ્રયત્ન કરો અને એક નોંધપોથી તૈયાર કરો। પ્રકરણના અધૂરા મુદ્દાઓ હવે આપણે આગળના વિડીયોમાં જોઈશું।